वेलकम फ्रेंड्स, हैप्पी एकेडमी यूट्यूब चैनल में तमारा बधानु स्वागत छे। आजना वीडियो में 2017 नी पीएसआई नी गुजराती भाषा नी परीक्षा में पूछायेला प्रश्नों विषे आपणे चर्चा करीशुं। टोटल 5 पाठ छे, जेमां आजनो वीडियो ए 5मो पाठ छे। तो विद्यार्थी मित्रों, आपणे शुरुआत करी दईए। आपणो पहेलो प्रश्न, घणी बूम पाड़वा छतां कोई न सांभळे तेवो शब्द समूह माटे एक शब्द आपो। तो જ્યારે ઘણી બધી બૂમ પાડીએ અને કોઈ પણ ન સાંભળતું હોય તો તે વખતે એ શબ્દ સમૂહ માટે આપણે બી અરણ્ય રુદનનો શબ્દ વાપરીશું। અરણ્ય રુદન એટલે કોઈ સાંભળતું ન હોય, જ્યારે આપણે ઘણી બધી બૂમ પાડી અને કોઈ સાંભળતું ન હોય તો એને અરણ્ય રુદન કહેવાય। ચલો એના પછી, જેનો એક પણ પુત્ર મૃત્યુ ન પામતો હોય તેવી સ્ત્રી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। બીજો શબ્દ સમૂહ જ આપણને પૂછેલો છે। ઓકે, तो जेनो एक पण पुत्र मृत्यु न पामेलो होय एवी स्त्री ने आपणे अखोवन कहीशुं। एना माटे एक शब्द वपरायो छे, अखोवन। आ याद राखजो, घणी बधी वार पूछायेलुं छे एक्जाम में। चलो एना पछी, व्यंजन शब्दनी साची संधि जणावो। चलो संधिनी आपणने वात करेली छे, तो व्यंजन में आपणने य देखाय छे। हवे एक संधि में एक एवो नियम छे, ज्यारे ह्रस्व ई के दीर्घ ई पछी तेना सिवायनो कोई पण स्वर आवे तो ह्रस्व ई के दीर्घ ई नो य थई जतो होय छे। एटले आपणे जो ऑप्शन चेक करीशुं तो आपणने सी जवाब ए साचो मळशे, वी वत्ता अंजन। हवे आमां वी मां ह्रस्व ई आवेली छे अने एना पछी ई सिवायनो बीजो स्वर एटले के अम आवेलो छे, एटले के बंने विजातीय स्वर आवी गया। तो ते वखते ए ई ए य बनी जतो होय छे अने एटला माटे व जे खोड़ो ए य साथे भेगो थई ने अम जन साथे भेगो थाय छे अने आ रीते आपणने व य अम जन एटले के व्यंजन एवं बनतु होय छे। चलो एना पछी, तेणे मोटेथी बूम पाड़ी वाक्यनो प्रकार जणावो। आपणे वाक्यना प्रकारनी वात करी छे, वाक्यना घणा बधा प्रकार होय छे। तमने अहींया चार ऑप्शनमां तो देखाई ज गया हशे, कर्तरी, कर्मणी, भावे अने प्रेरक। तो आपणे आ चार ऑप्शनमांथी आपणो जे वाक्य जे छे ए कया प्रकारनुं छे आपणे जाणवानुं छे। तो आपणो आंसर आवशे बी, कर्तरी वाक्य। तेणे मोटेथी बूम पाड़ी, आमां आपणने कर्तानी प्रधानता जोवा मळे छे। ज्यारे वाक्यमां कर्तानी प्रधानता होय ए कर्तरी वाक्य कहेवाशे, ज्यारे वाक्यमां कर्मनी प्रधानता होय त्यारे ए कर्मणी वाक्य कहेवाशे। ज्यारे वाक्यमां कर्मनी क्रियानी प्रधानता होय त्यारे ए भावे वाक्य कहेवाशे। अने प्रेरक वाक्य एटले ज्यारे एक करता एक क्रिया करवा माटे कोई प्रेरणा आपतो होय, तो एवुं ज्यारे वाक्य बनेलुं होय तो एने प्रेरक वाक्य कहेवातुं होय छे। चलो एना पछी, सूर पूर्वो रूढिप्रयोगनो अर्थ आपो। चलो आपणने रूढिप्रयोग आपणने वात करी छे, तो सूर पूर्वो, सूर पूर्वो एटले कोईक વાત ચાલતી હોય તો એમાં આપણે પણ એ વાતને ટેકો આપીએ તો એને કહેવાય સૂર પૂર્વ, અને એ પ્રમાણે સી ઓપ્શન આપણો સાચો આવે છે, હામાં હા કહેવી। ચલો એના પછી, કળ વળવી રૂઢિપ્રયોગનો અર્થ આપો। તો જ્યારે કળ વળવી એવો આપણે રૂઢિપ્રયોગનો અર્થ કરીએ છીએ તો આપણો અર્થ એવો થાય છે જાણે નિરાંત થઈ હોય, હાશકારો થયો હોય, એટલે કે ડી ઓપ્શન આપણો સાચો જવાબ આવશે। चलो एना पछी, धोरीडा शब्दनो पर्यायवाची शब्द आपो। धोरीडानो पर्यायवाची एटले के समानार्थी शब्दनी आपणने वात करेली छे। तो धोरीडा, धोरीडा एटले बड़द थाय। चलो एना पछी, विद्यार्थी शब्दनी संधि छूटी पाड़ो। चलो आपणने आमां पण संधिनी वात करी छे, संधिमां विद्यार्थी। तो मोटे भागे आ बधाने खबर ज होय छे, विद्यार्थी एटले के विद्या वत्ता अर्थी, एटले के ए ऑप्शन आपणो साचो आवशे। नियम कयो लाग्यो, तो आ સંધિમાં આપણને આ વત્તા અ એટલે આ બનતો હોય છે। એવી રીતે બીજા નિયમો જોઈએ તો અ વત્તા અ એ પણ આ બને, અ વત્તા આ એ પણ આ બને, આ વત્તા અ, આ વત્તા આ એ પણ આ બનતો હોય છે। તો એ રીતે આપણે વિદ્યા વત્તા અર્થી એ આખી સંધિ ભેગી થઈને આપણને વિદ્યાર્થી મળતો હોય છે। ચલો એના પછી, સિંધુરમી શબ્દની સંધિ છૂટી પાડો। ચલો આપણે હવે સિંધુરમીની વાત કરવાની છે, તો સિંધુરમીમાં સાચો જવાબ આવશે ડી ઓપ્શન આપણો, સિંધુ વત્તા ઉર્મી। સિંધુમાં આપણને હ્રસ્વ ઉ અને ઉર્મીમાં આપણને દીર્ઘ ઉ દેખાય છે, તો જ્યારે હ્રસ્વ ઉ દીર્ઘ ઉ અથવા તો પછી હ્રસ્વ હ્રસ્વ દીર્ઘ દીર્ઘ
अथवा तो पछी दीर्घ ह्रस्व उ बने भेगा थता होय छे तो आपणने संधि जोड़ाणना अंते दीर्घ उ मळतो होय छे अने एटला माटे आपणने संधूर्मीमां जे धु जे छे ए दीर्घ उ देखाय छे तो सिंधु वत्ता उर्मी एटले सिंधूर्मी बनी जाय। चलो एना पछी षड्यंत्र शब्दनी संधि छूटी पाड़ो। षड्यंत्र एटले के षट वत्ता यंत्र एटले के सी ऑप्शन आपणो साचो आवशे। चलो सुषमा शब्दनी संधि छूटी पाड़ो। चलो आपने सुषमानी बात करेली छे तो ज्यारे अ अथवा आ सिवायनो कोई स्वर अने एना पछी ससलानो स ज्यारे आवतो होय छे त्यारे आपणने षटकोणनो स मळतो होय छे एटले के आपणो सी ऑप्शन ए साचो आवशे। सु वत्ता समा आमां आपणने अ अथवा आ सिवायनो स्वर एटले के ह्रस्व उ देखाय छे एना पछी ससलानो स एटले स देखाई गयो। જ્યારે આ બંને ભેગા થાય ત્યારે આપણને ષટકોણનો શ મળતો હોય છે એટલે આપણને અહીંયા દેખાય છે। તો આ રીતે સુ વત્તા સમા એટલે કે સુષ્મા એવો શબ્દ મળતો હોય છે। એમાં જે સ જે હોય છે ષટકોણનો એ અડધો શ હોય છે, ખોડો શ હોય છે। ચલો એના પછી સાચી જોડણી જણાવો। પ્રતીતિની સાચી જોડણી ઘણી બધી વાર આપણે આગળના લેક્ચર્સમાં જોઈ ગયા છે અને આપણા ક્લાસમાં પણ આપણે બહુ સારી રીતે ભણી ચૂક્યા છે કે જોડણીમાં આપણે કેવી રીતે યાદ રાખીએ છીએ। તો પ્રતીતિમાં સાચી જોડણી આવશે ડી ઓપ્શન આપણો આવશે। ચલો એના પછી કામિની કોકિલ કેલી કુંજન કરે અલંકાર ઓળખાવો। તો આમાં આપણે જોઈએ છીએ તો દરેક શબ્દમાં આપણને ક વર્ણ જે છે એનો પુનરાવર્તન થતું હોય એવું આપણને દેખાય છે એટલે કે ક વર્ણનો પ્રાસ થયેલો હોય એવું દેખાય છે એટલે કે આપણો અલંકાર વર્ણાનુપ્રાસ આવશે। એ ઓપ્શન આપણો સાચો આવશે, એ વર્ણાનુપ્રાસ। જ્યારે ઘણા બધા આપણા શબ્દોમાં કોઈ એક વર્ણ અથવા અક્ષરનું વારંવાર પુનરાવર્તન થતું હોય તો એવું કહેવાય કે વર્ણોનું પ્રાસ થયેલો છે અને એટલા માટે એવો અલંકાર એ વર્ણાનુપ્રાસ આવતો હોય છે। ચલો એના પછી સાચી જોડણી જણાવો। તો ચતુર્ભુજમાં સાચી જોડણી આવશે બી, બી ઓપ્શન આપણો સાચો આવશે। ચતુર્ભુજ આપણે જેવી રીતે બોલીએ છીએ એવી રીતે જ લખાવવું જોઈએ અને જોડણી હંમેશા લખીને કરવાની તો વધારે યાદ રહે। રિપુ શબ્દનો પર્યાયવાચી શબ્દ આપો। ચલો પર્યાયવાચી સમાનાર્થી શબ્દની આપણને વાત કરેલી છે તો રિપુ માટે તમને ખબર જ હોવી જોઈએ આપણો સી ઓપ્શન એ સાચો આવશે, દુશ્મન। દુશ્મન એટલે રિપુ થાય। અચ્છા દુશ્મનના બીજા સમાનાર્થી શબ્દો આપણે જોઈએ તો અરી, શત્રુ, વેરી આવા શબ્દો પણ ઘણીવાર પૂછાતા હોય છે। ઘણીવાર દુશ્મનની જગ્યાએ તમને અરી, શત્રુ એવો જ્યારે શબ્દ, વેરી આવો જ્યારે આપણને શબ્દ મૂકેલો હોય તો થોડું અઘરું થઈ પડે એટલા માટે આ રીતે પણ તમારે પ્રેક્ટિસ કરતા રહેવાનું। ચલો એના પછી કાસાર શબ્દનો પર્યાયવાચી શબ્દ આપો। આમાં આપણને કાસાર માટેની વાત કરેલી છે તો કાસાર એટલે કે આપણો ડી ઓપ્શન આવશે, તળાવ થાય। કાસાર એટલે તળાવ, તળાવનું સમાનાર્થી શબ્દ કાસાર થાય છે। એના સિવાય તળાવના બીજા સર, સરોવર, જળાશય આવા પણ એના સમાનાર્થી થતા હોય છે। તો બહુ ધ્યાનથી તમારે આ બધા જ શબ્દો વાંચવાના અને યાદ પણ રાખવાના, કોરિલેટ કરીશો તો તમે વધારે સારી રીતે યાદ રાખી શકશો। ચલો એના પછી વિના વાંકે એવો મુજ હૃદયને ક્રોધ ન ઘટે પંક્તિમાં કયો છંદ છે? તો જ્યારે પણ છંદ આપણને પૂછવામાં આવે તો સૌ પ્રથમ ઓપ્શન ચેક કરી લેવાના, આપણને ખબર પડે છે કે બધા અક્ષરમેળ છંદ છે। તો જ્યારે અક્ષરમેળ છંદ આવતા હોય છે ત્યારે આપણે હંમેશા અક્ષરો ગણવાના, મોટેભાગે અક્ષરમેળ છંદ આપણને ઓપ્શનમાં દેખાય છે તો અક્ષરો આપણે ગણી લેવાના। તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર અક્ષર આવ્યા। સત્તર અક્ષરમાં આપણને બે છંદ દેખાય છે, હવે એ બે છંદમાં કયો છંદ આવશે? તો આપણે આપણું બંધારણ ચેક કરીશું તો આપણને છેલ્લે જવાબ મળશે એ ઓપ્શન, શિખરીણી છંદ। શિખરીણી છંદ એ આપણો સાચો જવાબ છે કેમ કે એનું યમન સબલગા બંધારણ આ પંક્તિ સાથે બંધ બેસતું આવે છે અને જ્યારે આ પંક્તિને આપણે ગાતા હોઈએ છીએ તો છઠ્ઠા અને બારમા અક્ષર આપણને યતિ મળતી હોય છે અને આ રીતે આપણે કહી શકીએ કે શિખરીણી છંદ એ સાચો જવાબ છે। એનું એક ઉદાહરણ પણ આપણે લઈ શકીએ છીએ, અસત્યોમાં હેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, આ પણ શિખરીણી છંદનું ઉદાહરણ છે જે તમે આ રીતે યાદ રાખી શકો છો।
चलो एना पछी आर्जव शब्दनो पर्यायवाची शब्द आपो। तो आर्जव माटे पर्यायवाची शब्द आवशे बी मृदु। मृदु एटले कोमळ थाय, एटले मृदुना अलग अलग घणा बधा पर्यायवाची होय छे जेमानो एक आर्जव थाय छे। એટલે ઘણીવાર મૃદુની જગ્યાએ આપણને બીજો કોઈ શબ્દ આપેલો હોય, જેમ કે કોમળ, નાજુક, કમનીય, મુલાયમ, રુજુ, નરમ, તો એ શબ્દો તમારે ટીક કરવાના થશે। ચલો એના પછી તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, પંક્તિનો છંદ ઓળખાવો। તો આમાં પણ આપણે પહેલામાં પહેલાં તો અક્ષર જ ગણી લઈશું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 and 17 અક્ષર થયા। 17 અક્ષર એટલે આપણને દેખાય છે બે છંદ તો છે જ કે જે 17 અક્ષરના છે। હવે બેમાંથી કયો છંદ આવશે તો આપણે બંધારણ ચેક કરીશું એટલે આપણને ખબર પડશે। આપણો જવાબ આવશે મંદાક્રાંતા છંદ, એ ઓપ્શન આપણો સાચો છે। મંદાક્રાંતા છંદમાં પણ 17 અક્ષર છે, શિખરીની છંદમાં પણ 17 અક્ષર છે, પણ બંનેના બંધારણ અલગ અલગ છે એટલે આપણે બંધારણ ચેક કરી લેવાનું, આપણો જવાબ લગભગ આપણને મળી જ જતો હોય છે। અને એ સિવાય તમે એ છંદને ગઈને પણ તમે ચેક કરી શકો છો। મંદાક્રાંતામાં 4th and 10th અક્ષરે આપણને યતિ જોવા મળે, એનું બંધારણ છે મભન તત ગાગા। તો આ રીતે આપણે છંદ કયો છે એ ઓળખી શકીએ છીએ। મંદાક્રાંતા માટે આપણે બીજું ઉદાહરણ જોઈએ તો હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ પણ મંદાક્રાંતા છંદનો જ ઉદાહરણ છે। ચલો આપણો આજનો છેલ્લો પ્રશ્ન, સાચી જોડણી જણાવો। ચલો સૂચિ સ્મિતે માટે સાચી જોડણી આવશે બી ઓપ્શન, આપણો સાચો આવશે, જેમાં સુ જે છે એ શરણાઈનો શ આવશે અને રસ્વ ઉ આવશે, બાકીનું જે છે એ આપણને રસ્વ ઈ અને છેલ્લે તે તો આપણને મળશે જ। તો આ રીતે આપણે જોડણી યાદ રાખીશું, સૂચિ સ્મિતમાં શરણાઈનો શ આવતો હોય છે। તો વિદ્યાર્થી મિત્રો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો જ હશે। હેપી એકેડમીના બીજા વિડીયો પણ તમે આ જ રીતે જોતા રહો, આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી થેન્ક યુ સો મચ।